નમસ્કાર દર્શક મિત્રો, આપણી સંસ્કૃતિ આપણી ઓળખ ડીડી ગિરનારના આ શોખ છે શાનદાર કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શોખ પણ કેવા અજબ ગજબના હોય છે ને. લોકોના હોય છે અવનવા શોખ. કોઈને હોય છે ચિત્રકળા કરવાનો શોખ, કોઈને હોય છે પશુ પક્ષીઓની સારવાર કરવાનો શોખ, કોઈને હોય છે વાતાવરણની સારવાર કરવાનો શોખ, તો કોઈને હોય છે ચાલવાનો શોખ. લોકોના આવા જ વિશિષ્ટ પ્રકારના શોખને ઉજાગર કરતો કાર્યક્રમ આ શોખ છે શાનદાર. મિત્રો, એક નોખો અનોખો વિવિધતાથી ભરપૂર એક અનેરી ભાત પડતો કાર્યક્રમ નવા જ રંગરૂપ સાથે ડીડી ગિરનાર દૂરદર્શન આપ સૌની સમક્ષ પ્રસ્તુત કરે છે આ શોખ છે શાનદાર. તો મિત્રો, આજે આ શોખ છે શાનદાર કાર્યક્રમમાં આપણે મુલાકાત કરીએ એક એવા વિશિષ્ટ વ્યક્તિ સાથે જેમ દેશ વિદેશની યુનિક તાંબા અને પિત્તળની વસ્તુઓ કલેક્ટ કરવાનો શોખ છે અને જેઓ પોતે 79 યર્સના છે. આવો મળે મૃદુલાબેન શાહને અને જાણીએ તેમના આ શોખ વિશેની રસપ્રદ વાતો. તો મિત્રો, આવો મળીએ મૃદુલાબેન શાહને અને જાણીએ તેમના આ શોખ વિશેની રસપ્રદ વાતો. નમસ્કાર મૃદુલાબેન. નમસ્કાર. ડીડી ગિરનારના આ શોખ છે શાનદાર કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. થેન્ક યુ. તો તમને આટલી મસ્ત વસ્તુઓ કલેક્ટ કરવાનો શોખ જાગ્યો ક્યારથી અને કેવી રીતે જાગ્યો? 1978 અમે એક અમારા ઘરેથી 25 માઇલ દૂર ફ્લી માર્કેટમાં ગયા. તો ફ્લી માર્કેટમાં બધું જોતા જોતા અમુક 2-3 વસ્તુઓ એવી જોઈ મને ગમી ગઈ, તો મેં બાય કરી. પછી તો ધીમે ધીમે એવરી સન્ડે ન્યૂઝપેપરમાં વાંચીએ કે ફ્લી માર્કેટ ક્યાં છે, તો એ વાંચીને અમે લોકો ફ્લી માર્કેટમાં 25 માઇલ 40 માઇલ ડ્રાઈવ કરીને પણ જતા હતા. અને એમાંથી મને પોતાને ગમતી એવી શોધી શોધીને વસ્તુઓ બાય કરું અને ધીમે ધીમે શોખ વધી ગયો અને એમાંથી આ બધું ભેગું કર્યું છે. અને મને સપોર્ટ હતો મારા હસબન્ડનો, હું કહું ત્યાં મને લઈ જાય. મૃદુલાબેન, તમને આટલી યુનિક વસ્તુઓ જ કલેક્ટ કરવાનો શોખ કેમ જાગ્યો? એટલે ખાસ કરીને તાંબા અને પિત્તળની જ વસ્તુઓ તમે કલેક્ટ કરી છે, એના પાછળ કઈ રીઝન છે? એનું કારણ એક જ છે કે આપણે નાના હતા ત્યારે રમતા હતા, એમાં વાસણોમાં માટીના હોય એવા બધા હોય, અને આ જ્યારે મેં જોયું ત્યારે રિયલ ધાતુ એટલે કે તાંબુ અને પિત્તળ હતું. તો મને એમ થયું કે આ ભેગું કરું ને તો લાંબુ ચાલે, સારું લાગે, એટલે મેં એમાં થોડીક ચાંચ ડુબાડી અને એમાંથી શોખ વધવા માંડ્યો. શોખ વધ્યો એટલે પછી તો જ્યારે દર અઠવાડિયે હું કંઈ ને કંઈ લઈ જાય મારા હસબન્ડ, હું કહું ત્યાં ન્યૂઝપેપર વાંચું અને એમાંથી કહું કે આ જગાએ છે, તો 40 માઇલ 50 માઇલ દૂર થર્મોસમાં ચા ભરીને અને નાસ્તો લઈને છોકરાઓ સાથે જઉં અને એમાં હું કોઈ યુનિક વસ્તુ દેખાય તો હું બાય કરી લઉં. તો અત્યાર સુધી તમે કયા કયા પ્રકારની વસ્તુઓ કલેક્ટ કરી છે? સૌથી પહેલાં તો શોખ મને લાગ્યો કે જે મારા કિચનમાં હેંગ કરાય, લટકાવાય એવા કોપરના પીસ મને જોઉં ને ખબર નહીં, કુદરતી કોપર માટે જ લવ થઈ ગયો. એટલે કોપરની વસ્તુઓ ધીમે ધીમે બાય કરી મેં અને કિચનમાં લટકાવું ને એટલે પછી એમ થાય કે હવે બીજું એક મળે તો સારું, પછી પાછું ક્યાંક બીજે જોઉં એટલે લઈ લઉં. એમ કરતાં કરતાં શોખ વધ્યો અને પછી ધીમે ધીમે હું આપણે શોમાં જવા માંડી બધે અને એમાં નાની નાની વસ્તુઓ દેખવા માંડી. એટલે મને એમ થઈ ગયું કે આ બી લેવા જેવું તો ખરું જ કલેક્શન થશે એમ, કે લાવીને એક ડબ્બામાં બધું ભેગું કરવા માંડ્યું. પછી ધીમે ધીમે શોખ વધતો ગયો અને બધું બાય કરતી.
સુધી તમે અલગ અલગ કઈ કઈ વસ્તુઓ બાય કરી છે? ટોય જેવા વસ્તુઓ છે, પછી આપણે બેલ જેવું છે કે દરેક જાતના બેલ, જુદા જુદા અવાજ આપે એવા બેલ કરી દયા, પછી કેન્ડલ સ્ટેન્ડ છે, સ્ટેચ્યુ, નાના મોટા સ્ટેચ્યુ, એમાં કાલીનું સ્ટેચ્યુ, ગણેશનું, હનુમાનજીનું, એવા બધા જુદા જુદા સ્ટેચ્યુ જોયા એટલે આપણને તો ઇન્ડિયન તરીકે લવ કરીએ જ આપણા ભગવાનને. આખું ડાઇનિંગ સેટ છે તમારી પાસે? ડાઇનિંગ સેટ છે. અને આપણે યુઝ કરી શકીએ આ વાસણો? એટલે તમે જે મસ્ત કિચન સજાવ્યું છે તમારું, અલગ અલગ ડિશિસ ને પ્લેટ્સ ને એ બધાથી, તો એ યુઝ કરો છો તમે ક્યારે? હેંગિંગમાં જે છે ને, એમાં તમે જેલો પેન જેવા હોય છે, એમાં તમે જેલો બનાવી શકો, પછી પાઈ બનાવી શકો, કશું બી બનાવી શકો છો. અને બાકી તો ડેકોરેશન છે, એમાં રિયલ યુઝ ના કરી શકો. કેન્ડલ સ્ટેન્ડ તમે યુઝ કરી શકો, બાકી બધું શોપીસ છે. શોપીસ છે, શોખ છે. મૃદુલાબેન, આટલી બધી વસ્તુ તમે ઇન્ડિયાના ફ્લી માર્કેટમાંથી કલેક્ટ કરી છે? ના, હું અમેરિકા ગઈ 1974. અચ્છા. પછી 2-3 વર્ષ મારી ડોટરને લઈને આમ બહાર વીકેન્ડમાં ફરવા જઈએ તો એક વખતે ફ્લી માર્કેટમાં ગયા અને ત્યાં આગળ મેં આમ બધું નીચે પાથરીને બધા પીસ મૂકેલા હતા. એમ કરતાં કરતાં દર વીકે પછી રસ પડી ગયો અને આ બધી વસ્તુઓ ધીમે ધીમે મળતી ગઈ. અને મારા હસબન્ડે પણ મને સપોર્ટ કર્યો અને મારી ડોટર બી ધીમે ધીમે બધું જાણવા માંડી કે ઇન્ડિયામાં તો આવું હોય આવું હોય. કારણ કે અમે હું ગઈ ત્યારે 2 વર્ષની હતી એટલે એને બહુ ખબર ના હોય, એટલે એને બહુ રસ લેવા માંડ્યો અને એમાંથી જુદા જુદા કન્ટ્રીની આઈટમો દેખાય એટલે મારો શોખ વધતો જ ગયો અને ફાઇનલી લગભગ 100-150 પીસ ઉપર તો ભેગા થઈ ગયા મારી પાસે. બહુ યુનિક છે એટલે આના વિશે કંઈક કહો ને. આ છે ને એક્ચ્યુઅલી પાણી ભરવા માટેનો જગ છે. વાવ. અને દૂરથી પાણી લાવવાનું હોય ગામડાઓમાં એટલે આ જગ જેવું એમાં ભરીને માથે મૂકી અને લઈ આવે લોકો. તો આ મને એક ફ્લી માર્કેટ હતું, વર્લ્ડ લાર્જેસ્ટ ફ્લી માર્કેટ ગણાય, એ ફ્લી માર્કેટમાં પરોઢીએ 2:30 વાગે ઉઠીને હું ને મારા હસબન્ડ 40 માઇલ દૂર એ ફ્લી માર્કેટમાં ગયા હતા અને ત્યાં આગળ અંધારામાં બધું લઈને બધું પાથર્યું હોય લોકોએ, એમાં હું ગઈને જોયું. મેં તો આ શું છે, હેન્ડલ પકડીને ઊંચું કર્યું એટલે જગ હતો, તો મને એમ થઈ ગયું કે આ તો લેવા જેવો જ છે. અને પ્રાઇસ બી એટલી સસ્તી લાગી એ લઈ લીધો. અને પછી મને પેલું એના ગળા ઉપર પેન્ડન લટકાવ્યું છે ને એ પણ મેક્સિકન, તો મેં કીધું આ બી લઈ લો. અને કોપરની ચેઇન છે એટલે મેક્સિકોની ચેઇન છે એની ઉપર લટકાવી દીધી ફોર ડેકોરેશન. આ શું છે એટલે આટલું હેવી પીસ છે? આટલું આ 200 વર્ષ જૂનું લગભગ જે ઘડો કહેવાય કે કુંજ કહેવાય, અને એ કુંજ છે ને એની અંદર 10 અવતાર આપેલા છે. જે ત્યાં આગળ આપેલા છે આમાં છે. અચ્છા. બધા આજુબાજુ થઈને ટોટલ 10 અવતાર. વાવ. આનું કામ આટલું ડિટેલ્ડ વાળું છે, તમે લીધું છે? અને બાકીનું કોપર છે. અચ્છા. કોપર અને તાંબુ, કોપર અને આ સિલ્વર છે. ક્યાંથી લીધું હતું તમે? અમદાવાદની ગુજરી. અરે વાહ, ગુજરીમાંથી સારું એવું કલેક્શન થઈ ગયું છે. ગુજરીમાંથી સારું એવું મળતું હતું. વાવ. મૃદુલાબેન આ શું છે, બહુ વધારે એટ્રેક્ટિવ છે એટલે કંઈક અલગ જ લાગે છે.
છે શું? આ છે ને કેન્ડલ હોલ્ડર છે. કેન્ડલ હોલ્ડર? કેન્ડલ હોલ્ડર. ઓ વાવ. એટલે તમે આને ખોલશો. આ ખુલે બી છે? કેન્ડલ અહીંયા મૂકવાની. ઓકે. આ કેન્ડલ મૂકી અને પછી પાછું બંધ થઈ જાય. બંધ થઈ જાય. એટલે એને એર તો મળે જ બધા કાણામાંથી. હા. અને તમને અંધારામાં આની બધી ડિઝાઇન દેખાય. અંદરથી લાઇટ આવે એટલે એની ઓરિજિનલ ડિઝાઇન તમને બધી આજુબાજુ દેખાય. આ તમે મેળવ્યું ક્યાંથી? તમારા કલેક્શનમાં ક્યાંથી આવ્યું? એક છે ને ઇઝરાયલ ફેમિલીએ ગરાજ સેલ કર્યું હતું. ખૂબ જ યુનિક વસ્તુ છે. એટલે આ છે શું? એટલે કદાચ કોઈ ટાઈપનું કેલેન્ડર કે એવું કંઈક છે? આ છે ને કેલેન્ડર છે. એની અંદર તમને 100 વર્ષ સુધીની ડિટેલ ને બધું બતાવે. મંથ, ઇયર અને ડેઝ. મંડે, ટ્યુઝડે, વેનસડે દરેક તમને વાર સાથે બતાવે. અત્યારના તમે 2019 લાવશો, પછી એપ્રિલ લાવશો એટલે નીચે તમને મંડે બતાવશે. ઓકે. આવી રીતે મંડે અને ડેટ્સ બધી દેખાડે છે. બધું દેખાડે છે. આ કેટલું જૂનું હશે અપ્રોક્સિમેટલી? લગભગ 60-70 વર્ષ તો જૂનું છે જ. 50 વર્ષથી મારી પાસે છે. ઓ વાવ. અને તમે આ ક્યાંથી મેળવ્યું હતું? આ છે ને ફ્લી માર્કેટમાં આમ બધું પડ્યું હોય એમાં જોયું તો મેં કીધું આ વસ્તુ કંઈક જુદી જ લાગે છે. મારી પાસે જે વસ્તુઓ હતી એમાંથી આ કંઈક ડિફરન્ટ લાગ્યું. આ કુકી જાર છે ને, એટલે જ્યાં સુધી મને લાગે છે કે આ કુકી જાર છે. બહુ યુનિક છે, બહુ જ યુનિક છે. મેડ ઇન અમેરિકા. મેડ ઇન અમેરિકા. ઓ નાઈસ. અને આ તાંબુ છે કે પિત્તળ છે? તાંબુ. તાંબાનો છે. તાંબુ અને ગ્લાસ. ઓકે વાવ. આખી ડિઝાઇન અલગ છે. આ કેટલા વર્ષથી તમારી પાસે છે, તમારા કલેક્શનમાં છે? આ લગભગ 35-35 યર્સ થી હશે. વાવ. અને આ તમે ક્યાંથી લીધો હતો? આ ન્યૂ જર્સી ફ્લી માર્કેટમાંથી. અરે વાહ. ઓ વાવ. મૃદલાબેન આ શું છે? આ કેન્ડી ડીશ છે. ઓકે. આમાં કેન્ડીઓ મૂકી અને મૂકી હોય અને તમારા ડ્રોઈંગ રૂમમાં કેન આપણે કોફી ટેબલ હોય એની ઉપર મૂકવાનું અને જે કોઈ આવે એને ભાવતી હોય તે ખોલીને એમાંથી કેન્ડી ખાઈ શકે. ઓ વાવ. અને આ મેડ ઇન ઇઝરાયલ છે. વાવ. ડિટેલ્ડ વર્ક છે. આ છે શું? આ તો પ્લેટ છે મને ખબર પડે છે, પણ આ શું છે? આ છે સ્પેનમાં ખેતીવાડી થતી હોય. હા. તો જેમ આપણે ઇન્ડિયામાં પેલું હળ બળદ, હા, બળદ વડે ચાલે છે એના બદલે આ લોકો બફેલો મોટા સિંગડા વાળા હોય એનાથી ખેતી કરે છે. એટલે ગામડાનું ખેતરનો સીન છે. વાવ. એટલે આ ડેકોરેશન પીસ છે? ડેકોરેશન પીસ છે અને આ સ્પેનમાં બનેલી છે. આ ડીશ પણ સ્પેનની છે અને આ પણ સ્પેનમાં બનેલી છે. અને એનો આ સીન મને બહુ ગમ્યો. નેચરલ કુદરતી ખેતી કરતા હોય એવો. એટલે મને થયું કે ચલો આપણે એક નવીન વસ્તુ એડ કરીએ. અને આના વિશે તમે શું કહેશો? આની અંદર એકચ્યુઅલી આ બધી એની ડિઝાઇન કોતરણી છે અને વચ્ચે એનું પિક્ચર, તમારે જેનું પિક્ચર મૂકવું હોય એ પિક્ચર. ઓ, ફોટો ફ્રેમની છે? ફોટો ફ્રેમ છે. નાઈસ. વાવ. આ એક બહુ જ ખૂબ જ સારું આર્ટ પીસ છે. આના વિશે તમે કંઈક કહેશો? ચોક્કસ. આ છે ને રિયલ બહુ જ બહુ જૂના, ઘણી જૂની વસ્તુ છે. ઓકે. અને આ જે છે એ ચાંદીનું પતરું છે. જો ચાંદીનું પતરું છે? આ ચાંદી છે આખું? ઓ વાવ. આ ચાંદી છે, આ ઉકળી ગઈ છે. ઓ વાવ. અને આ એન્ટિક વસ્તુ છે ખરેખર. અને તમે આ ક્યાંથી લીધી હતી? આ મેં લીધી હશે ન્યૂજર્સીના ફ્લી માર્કેટમાંથી. આ પિક્ચરમાં લક્ષ્મી અને વિષ્ણુ એના બેના પિક્ચર છે. એ ચાંદીના પતરાથી લગાવેલા છે. ડીશ છે એ તાંબાની છે અને સાઉથ ઇન્ડિયામાં બનેલી છે.
કેવા, એકદમ નાનું ને એકદમ મોટું. બેનો અવાજ બહુ અલગ છે, એટલે આના વિશે છે કઈ પાછળ છે? અરે વાહ, બધામાં અલગ અલગ અવાજ આવે છે. આ સાત સ્વર છે. ઓ રીલી? વાહ, બધાના અવાજ જુદા જુદા લાગશે. આટલું એટલે આખો સેટ તમે લીધો ક્યાંથી, કે તમે અલગ અલગ લીધેલા છે? અલગ અલગ લીધેલા છે. તમે શોધી શોધીને લીધા છે, કલેક્ટ કર્યા છે? કલેક્ટ કર્યા. ઓ વાહ. અને આ મટીરીયલ કયું છે? બ્રાસ. બ્રાસ ના છે બધા? બ્રાસ અને કાચું મિક્સ. અચ્છા. અને કેટલા વર્ષોથી તમારી સાથે છે તમારા કલેક્શનમાં? થોડા છૂટા છૂટા લીધેલા છે. અચ્છા. તો કોઈ 30 વર્ષ પહેલા લીધો હશે, પછી 25 વર્ષ, 22 વર્ષ, એવી રીતના ડિફરન્ટ ટાઈમે ડિફરન્ટ જગાએથી મળ્યા. અને બધા ભેગા થયા પછી ખબર પડી કે આમાં તો બધામાં જુદા જુદા સ્વર નીકળે છે. અરે વાહ. વાવ, આખું અંદર બી વર્ક કરેલું છે, ઘડેલું છે, અને બહાર બી કંઈક મંત્ર લખેલો છે. આ છે શું? ઓકે, આને પ્રેયર બાઉલ કહેવાય છે, પ્લસ મેડિટેશન માટે પણ વપરાય છે. અંદર છે ને બુદ્ધ, બુદ્ધના કોતરણીમાં બુદ્ધ છે, ચારે બાજુ તમે જોઈ શકો છો. અને એને અને તમને જમવા બેસતા પેલા હાથ ધોવાના હોય તો કિચન ની બાજુમાં મૂકેલું હોય, અને એમાંથી તમે પાણી લઈને, જગમાંથી પાણી લઈને હાથ ધોવો. પહેલાના જમાનામાં સિંક નહોતા. આ એક રિપ્લિકા છે. મૃદુલાબેન, કેટલું મસ્ત કલેક્શન છે તમારી પાસે. અલગ અલગ ટાઈપના ગ્લાસીસ છે, જેમાં સાત સુર વાગે છે એવા તમારી પાસે. બેલ્સ છે, ઘણી બધી ડેકોરેટિવ વસ્તુઓ છે, યુનિક વસ્તુઓ છે. અને એમાં સૌથી યુનિક મને આ પણ લાગી, એટલે ઇસ્ત્રી જેવું લાગે છે કે આ જ્વેલરી બોક્સ છે, શું છે? હું બહુ કન્ફ્યુઝ છું. ઇસ્ત્રી છે? આ ઇસ્ત્રી છે. તમે ખોલીને જોશો તો કહેલાય છે. અચ્છા, ઓકે. પહેલાના જમાનામાં લોખંડની ઇસ્ત્રી હોય, એનાથી કપડાને ઇસ્ત્રી કરતા હતા. આમાં કોલસા, સળગાવેલા કોલસા નાખવામાં આવે, ઇસ્ત્રી નીચેથી ગરમ થાય, પછી એના વડે ઇસ્ત્રી કરી કપડાને અને પહેરે પછી બધા. વાવ, આ ઇસ્ત્રી બી કેટલી ડેકોરેટિવ કરી છે. આ મટીરિયલ શેનું છે? બ્રાસ. બ્રાસનું છે. અને ખાસી હેવી પણ છે, સરખી રીતે કપડા પ્રેસ થતા હશે. પ્રેસ થાય, પ્રેસ કરવા માટે તો વજન જોઈએ. અરે વાહ, આ પાણીનું પિક્ચર છે ને? હા. વાવ, આટલી ડિટેલ ડિઝાઇન અને લાઇટ વેઇટ છે, એટલું હેવી વેઇટ બી નથી. આ છે ને પાણી ભરીને લાવવા માટે, દૂરથી પાણી લાવવાનું હોય એટલે મટકામાં
ભરી અને પછી પાણી લઈ આવે પીવા માટે. અરે વાહ, આનું મટીરિયલ કયું છે? મટીરિયલ બ્રાસ ને એન્ટિક રૂપે એને કરી નાખ્યું છે. બ્રાસનું છે હકીકતમાં, પણ એને એન્ટિક લુક અને ડિઝાઇન સરસ કરી છે. આ મેક્સિકોમાં બનેલું છે અને આ ટાઈપના વાસણો મેક્સિકોમાં વપરાય છે. હાલ હજી પણ આ વપરાય, હજી સુધી ગામડાઓમાં વપરાય છે. મૃદુલાબેન, તમે 79 યર્સના છો અને 1979થી તમે આ બધું કલેક્ટ કરવાનું ચાલુ કર્યું છે, એટલે આટલા બધા વર્ષો તમારી આખી જર્ની, તમે આટલું સારું કહેવાય ને કલેક્શન કર્યું તમારું, તમારો શોખ એટલી સારી રીતે પ્રિઝર્વ કર્યો, તો એ બધામાં તમારા ફેમિલી તરફથી કેવો સપોર્ટ રહ્યો છે? ઓકે, મારા ફેમિલીમાં સૌથી પહેલો સપોર્ટ તો મારા હસબન્ડનો, કારણ કે આ બધી વસ્તુઓ મેળવવા માટે 50 માઇલ 40 માઇલ દૂર પણ જવું પડે, તો એ ટાઈમે હું ડ્રાઈવ નહોતી કરતી બિગિનિંગમાં, તો મને હું કહું ત્યાં લઈ જાય, ન્યૂઝપેપરમાં એડ વાંચી અને કહું કે આ જગ્યાએ જવું છે, તો મારા બાળકો પણ મારી સાથે આવે, એટલે ફેમિલી સપોર્ટમાં મારા બે બાળકો, મારી ડોટર અને સન અને મારા હસબન્ડ, ત્રણેયનો મને ફૂલ સપોર્ટ હતો. મૃદુલાબેન, તમે આજની જનરેશનને, ખાસ કરીને દર્શક મિત્રોને શું સંદેશો આપવા માંગશો? મારો એક સંદેશો છે કે તમે કોઈ આવો એક જાતનો શોખ રાખો, એમાં તમારા ગ્રાન્ડ પેરેન્ટ્સ, તમારા પેરેન્ટ્સની બધાની યાદગીરી છે, એ વસ્તુ જોશો ત્યારે તમને એમ થશે કે વાવ, દાદા દાદી આવું રાખતા હતા, આમ કરતા હતા, આટલી બધી વસ્તુઓ રાખતા હતા, જ્યારે પહેલાના જમાનામાં તો વસ્તુઓનું ડેકોરેશન કરવામાં આવતું હતું. મૃદુલાબેન, તમે ડીડી ગિરનારના આ શોખ છે શાનદાર કાર્યક્રમમાં આવ્યા અને તમારા આ શોખ વિશેની એટલી બધી વાતો કરી, એટલી ડિટેલમાં વાતો કરી, તે બદલ ડીડી ગિરનાર તમારો ખૂબ ખૂબ આભાર માને છે. હું પણ દીદી નો ખૂબ ખૂબ આભાર માનું છું. મૃદુલાબેન, તમે વધારે ને વધારે લોકોને ઇન્સ્પાયર કરો તેવી ડીડી ગિરનાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા. જરૂર, તમારો સંદેશ હું બધાને પહોંચાડીશ. તો મિત્રો, આપની આસપાસ કોઈ વિશિષ્ટ શોખ ધરાવનાર વ્યક્તિ કે સમૂહ હોય, અથવા પોતે એક જાનદાર શાનદાર મજેદાર શોખ ધરાવતા હો, તો આપના શોખની સંપૂર્ણ માહિતી સાથે જરૂર અમને સંપર્ક કરો. અમારું સરનામું છે કાર્યક્રમ અધ્યક્ષ, આ શોખ છે શાનદાર કાર્યક્રમ, દૂરદર્શન કેન્દ્ર, 38 ટેકરા, ડ્રાઇવ ઇન રોડ, અમદાવાદ, 380054. તો મિત્રો, આવતા સપ્તાહે ફરી મળીશું એક આવા જાનદાર શાનદાર મજેદાર શોખ ધરાવનાર વ્યક્તિને. ત્યાં સુધી ખેનાને રજા આપો.